નમસ્કાર મિત્રો, હું છું દિનેશ અને તમે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ એજ્યુકોર્ન ગુજરાતી. મિત્રો, સૌપ્રથમ તો હું પરિચય આપી દઉં અમારી આ ચેનલ વિશે કે અમે અમારી ચેનલની અંદર એક આખી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને ઓછામાં ઓછા 500 પાર્ટ્સની આ સિરીઝ છે. અમારી ટીમનો પરિચય આપી દઉં કે અમારી ટીમની અંદર રિટાયર્ડ ડીવાયએસપી સાહેબ તેમજ મામલતદાર સાહેબ છે કે જેમના સહયોગથી અને જેમના આઈએમપી પ્રશ્નો દ્વારા અમે આ ચેનલ શરૂ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, અહીંયા અમે જે દરેક પાર્ટ્સની અંદર તમને 50 આઈએમપી પ્રશ્ન આપશું જે છેલ્લા 3 વર્ષથી પૂછાતા આવ્યા છે અને સાથે સાથે એવા પ્રશ્ન પણ આની અંદર જ ઇન્વોલ્વ કરશું કે જે 99% એવા ચાન્સ છે કે હવે પછી આવનાર તલાટીની, મુખ્ય સેવિકાની, જુનિયર ક્લાર્કની ક્લાસ 2 અને ક્લાસ 3 એમ બંને પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે. તો મિત્રો, અમારી આ ચેનલને નિહાળતા રહો. આ અમારી પહેલી છે ચેનલ અને અમારી ચેનલનો પહેલો જ વિડીયો છે. આ સાથે સાથે અમે એક વેબસાઇટ પણ અપડેટ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, ટૂંક સમયમાં અમે આપની સમક્ષ અમારી વેબસાઇટ પણ લાવશું કે જેની અંદર તમને તમામ પ્રકારના પીડીએફ મટીરિયલ, તમામ પ્રકારના વિડીયોઝ કે જે ખરેખર આઈએમપી છે અને પરીક્ષામાં પૂછાય છે, પૂછાતા આવ્યા છે એવું મટીરિયલ્સ આપની સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ. તો અમને થોડો સહકાર આપો. જો મિત્રો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સાથે સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, કેમ કે રોજે રોજ અમે અમારી આ ચેનલની અંદર વિડીયોઝ લાવી રહ્યા છીએ જે તમને કંઈક ને કંઈક શીખવશે, કંઈક ને કંઈક આઈએમપી આપશે. સાથે સાથે ભારતનો ઇતિહાસ, વિજ્ઞાન દર્શન, ગુજરાતી ગ્રામર, સંસ્કૃત ગ્રામર, ઇંગ્લિશ તમામ પ્રકારનું જનરલ નોલેજ આપણને પ્રોવાઈડ થાય તેવા હેતુથી હું તમને એક અરજી કરી રહ્યો છું કે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. આપની સમક્ષ પ્રસ્તુત થઈ રહ્યો છે પહેલો પ્રશ્ન. ભારતીય પ્રજા જીવનને સમૃદ્ધ બનાવવામાં સૌથી મોટો ફાળો કોનો છે? તો મિત્ર, ભારતીય પ્રજા જીવનને સમૃદ્ધ બનાવવામાં સૌથી મોટો જો કોઈનો ફાળો હોય તો તે છે નદીઓનો ફાળો. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ભાષા દ્રવિડ કુળની નથી? તો તમિલ, કન્નડ, મલયાલમ દ્રવિડ કુળની ભાષા છે, જ્યારે સંસ્કૃત ભાષા છે તે દ્રવિડ કુળની નથી. ત્રીજો પ્રશ્ન, કઈ કલા સાક્ષર, નિરક્ષર અને અબાલ વૃદ્ધ સૌનું મનોરંજન પૂરું પાડે છે? તો મિત્રો, જે ભણેલા છે, જે નથી ભણેલા અને જે વૃદ્ધ લોકો છે તેના માટે મનોરંજન ચિત્રકલા, નૃત્ય કલા કે સંગીત કલા નથી, પરંતુ નાટ્ય કલા, નાટકો દ્વારા જે કલા પ્રસ્તુત કરવામાં આવે તે છે. તો સાચો જવાબ આવશે નાટ્ય કલા. ચોથો પ્રશ્ન, ભરતનાટ્યમ કયા પ્રદેશ સાથે સંકળાયેલ છે? તો મિત્રો, ભરતનાટ્યમ જે છે તે તમિલનાડુ સાથે સંકળાયેલ છે. પાંચમો પ્રશ્ન, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે તે જણાવો. ઓપ્શન એ, ઘરેણાં બનાવવામાં ભારતનું નામ વિશ્વમાં અગ્રેસર છે. બી, કાપડ પર ભરત ગૂંથણ કરવું તે ગુજરાતની સ્ત્રીઓનો ગૃહ વ્યવસાય છે. એ પણ સાચું છે, કેમ કે સુરત અને અમદાવાદ જેવા મોટા સિટીમાં સૌથી વધારે ચાલે છે. ઓપ્શન સી, જયપુર અને દિલ્હી કાળા રંગની મીનાકારી માટે જાણીતા છે, જે ખોટું છે. ઓપ્શન ડી, બેવડ ઇક્ત અને પાટણના પટોળા કહે છે, એ પણ સાચું છે. છઠ્ઠો પ્રશ્ન, ઢાઈ દિન કા ઝોપડા એ શું છે? આપણે પહેલેથી ભણતા આવ્યા છીએ કે ઢાઈ દિન કા ઝોપડા એ મસ્જિદ છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ગાંધાર શૈલીનો અતિ પ્રસિદ્ધ સ્તૂપ કયો છે? તો ગાંધાર શૈલીનો અતિ પ્રસિદ્ધ સ્તૂપ હોય તો માણિકમાળાનો સ્તૂપ છે. આઠમો પ્રશ્ન, ગુજરાતમાં ઢાંકની ગુફાઓ ક્યાં આવેલી છે? તો મિત્રો, ગુજરાતમાં ઢાંકની ગુફાઓ અમરેલી જિલ્લામાં આવેલી છે. નવમો પ્રશ્ન, પાણીનીએ કયા વ્યાકરણ ગ્રંથની રચના કરી હતી? તો પાણીનીએ જે છે અષ્ટાધ્યાયી નામના વ્યાકરણ ગ્રંથની રચના કરેલી છે. દસમો પ્રશ્ન, મુઘલ બાદશાહ બાબરે પોતાની આત્મકથા તુઝુકે બાબરી કઈ ભાષામાં લખી હતી? તો મોગલ બાદશાહ બાબરે પોતાની આત્મકથા તુર્ક ભાષામાં એટલે કે તુર્કી ભાષામાં લખી હતી. 11મો પ્રશ્ન છે, મહર્ષિ સુશ્રુતે કયો મહત્વનો ગ્રંથ લખ્યો છે? મિત્રો, આપણે 7મા ધોરણથી સંસ્કૃતમાં અને ગુજરાતીમાં ભણતા આવ્યા છીએ
કે મહર્ષિ સુશ્રુતે સુશ્રુત સંહિતા નામનો ગ્રંથ જે છે તે લખ્યો છે. 12મો પ્રશ્ન, દિલ્હીના સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ ઉભા કરેલ લોહ સ્તંભની ઊંચાઈ કેટલા ફૂટ છે? તો તેનો સાચો જવાબ આવશે 24 ફૂટ. 13મો પ્રશ્ન, દક્ષિણ ગુજરાતનું મહત્વનું સાંસ્કૃતિક નગર કયું છે? તો આપણે બધા એક કિલ્લા વિશે પરિચિત છીએ, ચાંપાનેરનો કિલ્લો. તો જ્યાં આપણા ગુજરાતની મહત્વની સંસ્કૃતિ છે, તો સાચો જવાબ આવશે ચાંપાનેર. 14મો પ્રશ્ન, પ્રસિદ્ધ કૈલાસ મંદિર કઈ ગુફામાં આવેલું છે? તો મિત્રો પ્રસિદ્ધ કૈલાસ મંદિર જે છે તે ઇલોરાની ગુફાની અંદર આવેલું છે. 15મો પ્રશ્ન, જિંજીનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? તો જિંજીનો કિલ્લો તમિલનાડુ રાજ્યની અંદર આવેલો છે. 16મો પ્રશ્ન, પાટણ ખાતે આવેલ કયું સંગ્રહાલય આપણા પ્રાચીન વારસાના જતન અને સંરક્ષણનું કાર્ય કરે છે? તો પાટણ ખાતે જે આપણું સંગ્રહાલય આવેલું છે શ્રી હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી. 17મો પ્રશ્ન, નીચેના વિધાન પૈકી વિધાન ખોટું છે તે જણાવો. તો મિત્રો બધા ઓપ્શનની જો વાત કરવામાં આવે તો આનો સાચો જવાબ આવશે કે મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની સ્થાપના ઈસવીસન 1887માં થઈ હતી, જે તદ્દન ખોટું છે. 18મો પ્રશ્ન, નીચેનામાંથી કયું જોડકું ખોટું છે તે શોધીને લખો. અહીંયા દરેક પ્રકારના વિસ્તારની વાત કરવામાં આવી છે, જેમાં આપવામાં આવ્યો છે ઓપ્શન ડી કે જંગલ વિસ્તાર જે છે તે 10% છે. તદ્દન ખોટું છે, કેમ કે સૌથી વધારે જંગલ વિસ્તાર જ છે. 19મો પ્રશ્ન, કયા પ્રકારની જમીન રેગુર તરીકે ઓળખાય છે? સાચો જવાબ આવશે કાળી જમીન, કેમ કે કાળી જમીન જ રેગુર તરીકે ઓળખાય છે. 20મો પ્રશ્ન, 29 ડિસેમ્બર કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો મિત્રો જૈવ વિવિધતા દિવસ તરીકે 29 ડિસેમ્બર ઉજવવામાં આવે છે. અને મિત્રો એક બુક આવે છે કે દિન મહિમા નામની, કે જેમાં દરેક દિવસ વિશે વાત કરવામાં આવી છે કે દર દિવસે કોઈક ને કોઈક વસ્તુ બની હોય છે, પછી કોઈ વૈજ્ઞાનિક હોય, કોઈ કવિ હોય કે કોઈ પણ હોય. તો મિત્રો એ બુકની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, જ્યાંથી તમે તેને ખરીદી શકો છો. 21મો પ્રશ્ન છે, 2005માં સિંહોની વસ્તી કેટલી હતી? તો 2005ની અંદર સિંહોની વસ્તી 359 હતી, જે હાલ 2017-18ની વાત કરવામાં આવે તો સિંહોની વસ્તી 227 છે. 22મો પ્રશ્ન, ભારતમાં કયા પ્રકારની ખેતીમાં જંગલો કાપીને ખેતી કરવામાં આવે છે? તો ભારતમાં સ્થળાંતરિત પ્રકારની ખેતીની અંદર. શું કામ સ્થળાંતરિત? તો કે મિત્રો અહીંયા શું હોય છે કે આદિવાસી હોય છે કે મનુષ્યની જ વાત કરવામાં આવે તો તે કોઈ પણ એક જગ્યાએ જંગલમાં સ્થાયી થાય છે, ત્યાં જંગલો કાપી નાખે છે, ત્યાં ખેતી કરે છે. તે જમીન જ્યારે ઉપજાવ રહેતી નથી ત્યારે તે જ મનુષ્ય બીજી કોઈ જગ્યાએ જઈ જંગલો કાપી ખેતી કરે છે, એટલે સાચો જવાબ આવશે સ્થળાંતરિત ખેતી. 23મો પ્રશ્ન, નીચેનામાંથી એક જોડકું ખોટું છે તે શોધીને લખો. ઓપ્શન એ જાયદ પાક ઉનાળામાં લેવાય છે, જે સાચું છે. ઓપ્શન બી રવિ પાક શિયાળામાં લેવાય છે, એ પણ સાચું છે. રવિ પાકની અંદર મોટે ભાગે ઘઉં, બાજરી આવી શકે. ઓપ્શન સી રોકડિયા પાક 12 માસ લેવાય છે, તે ખોટું છે. ઓપ્શન ડી ખરીફ પાક ચોમાસામાં લેવાય છે, તે સાચું છે. એટલે સાચો જવાબ આવશે રોકડિયા પાક 12 માસ લેવાય છે. 24મો પ્રશ્ન, ભારતમાં ભૂમિજળની સંભવિત ક્ષમતા કેટલા ટકા છે? તો ભારતમાં ભૂમિજળની જમીનના અંદરના પાણીની સંભવિત ક્ષમતા જે છે તે 434% છે. કેમ કે આપણી જમીનની અંદર જો 1000%ની વાત કરવામાં આવે 434% જે પાણી છે જેની સંભવિતતા દર્શાવે છે. 25મો પ્રશ્ન, ભારતમાં સ્વાતંત્ર્ય બાદ સિંચાઈ ક્ષેત્ર વધીને કેટલું થયું છે? તો ભારતની આઝાદી પછી સિંચાઈ ક્ષેત્ર 4 ગણું થયું છે. કેમ કે ભારત જ્યારે આઝાદ નહોતું થયું ત્યારે ભારતનો વિકાસ હતો ને, આઝાદી પછી સરદાર સરોવર ડેમ, આવા ડેમ વિકસાવી અને સિંચાઈ માટે પૂરતું પાણી આપવામાં આવી રહ્યું છે, એટલે 4 ગણું થયું છે. 26મો પ્રશ્ન, ગ્રીકો ભારતમાં આવ્યા ત્યારે ભારત પર કોણે ચડાઈ કરી? તો જ્યારે ગ્રીકો ભારતની અંદર આવ્યા ત્યારે સૌ પ્રથમ સિકંદરે ચડાઈ કરી હતી, કે જેણે આખી દુનિયાને જીતવાનો પ્રયત્ન કર્યો હતો, જેણે આખી દુનિયા જીતી હતી. 27મો પ્રશ્ન,
ભારતીય સંસ્કૃતિના વિશિષ્ટ લક્ષણો પૈકી એક લક્ષણ નથી. તો ભારતીય સંસ્કૃતિની જ્યારે વાત કરવામાં આવે એમાં પણ એના લક્ષણો તો પેલું વિવિધતામાં એકતા જે આપણું લક્ષણ છે, બીજું સાંપ્રદાયિકતા જે આપણું લક્ષણ નથી, આધ્યાત્મિકતા જે આપણું લક્ષણ છે કેમ કે આપણે ધર્મને માનીએ છીએ, આધ્યાત્મિકતાને માનીએ છીએ, અને ચોથું સહિષ્ણુતા જે પણ આપણું લક્ષણ છે. તો સાચો જવાબ આવશે સાંપ્રદાયિકતા. 28મું, હૈદરાબાદ કયા રંગની મીનાકારી માટે જગતભરમાં જાણીતું છે? તો હૈદરાબાદ કાળા રંગની મીનાકારી માટે સમગ્ર જગત, સમગ્ર વિશ્વની અંદર જાણીતું છે. 29મો પ્રશ્ન, સંગીત પારિજાત ગ્રંથ કોણે લખ્યો હતો? તો સંગીત પારિજાત ગ્રંથની રચના કરનાર પંડિત અહોબલે નામના એક વ્યક્તિ, એક કવિ. 30મો પ્રશ્ન, થંજાવુર ખાતે કયા વંશની રાજધાની હતી? તો થંજાવુર ખાતે ચોલ વંશની રાજધાની હતી. 31મો પ્રશ્ન, જોનપુરમાં તુર્કી સુલતાનોએ કઈ મસ્જિદ બનાવી હતી? તો જોનપુરની અંદર તુર્કી સુલતાનોએ અટાલા મસ્જિદ જે છે તે બનાવી હતી. 32મો પ્રશ્ન, મસ્જિદના કિબલા દિવાલના અંતઃભાગને શું કહે છે? એટલે કે મસ્જિદની દિવાલના અંદરના ભાગને શું કહેવાય? તો મસ્જિદની દિવાલના અંદરના ભાગને મકસુરા કહેવામાં આવે છે. 33મો પ્રશ્ન, ધર્મ દ્વારા અનુમોદિત કર્તવ્ય, રિવાજો અને નિયમો કયા ગ્રંથમાં આપવામાં આવે છે? આપણા ધર્મને લીધે, આપણા ધર્મનો ઉપયોગ કરીને રિવાજો અને નિયમો સ્મૃતિ ગ્રંથની અંદર આપવામાં આવ્યા છે. 34મો પ્રશ્ન, મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય કયો ગ્રંથ લખ્યો હતો? તો આમુક્ત માલ્યદા નામનો ગ્રંથ લખવામાં આવ્યો હતો જે ધોરણ 10ની અંદર અને ધોરણ 12ની અંદર સંસ્કૃત ભાષાની અંદર આવે છે. 35મો પ્રશ્ન, નીચેના પૈકી એક જોડકું ખરું નથી તે શોધીને લખવાનું છે. તો શંકરાચાર્ય ભાષ્યની રચના કરી, સાચું છે. પાણીનીએ અષ્ટાધ્યાયી રચના કરી, સાચું છે. સોમદેવ શાંતિ પુરાણની રચના કરી, ખોટું છે. અને ભારવી કિરાતાર્જુનિયમની રચના કરી, પણ સાચું છે. તો સાચો જવાબ આવશે સોમદેવે શાંતિ પુરાણની રચના કરી નથી. 36મો પ્રશ્ન, ગુજરાતી ભાષામાં ભક્તિ ગીતો લખવાનો પ્રારંભ કોણે કર્યો? તો મિત્રો સૌ પ્રથમ ભક્તિ ગીતો લખનાર, શ્રી કૃષ્ણ ભગવાનના ભક્તિ ગીતો લખનાર જો કોઈ હોય તો તે માત્ર ને માત્ર નરસિંહ મહેતા છે. એટલે સાચો જવાબ આવશે નરસિંહ મહેતા. 37મો પ્રશ્ન, પારાની ભસ્મ કરી ઔષધ તરીકે વાપરવાની સૌ પ્રથમ શોધ કોણે કરી છે? તો સાચો જવાબ આવશે નાગાર્જુન. નાગાર્જુને જ પારાની ભસ્મનો ઉપયોગ કરી અને દવા બનાવી. વરાહમિહિરે વરાળ એન્જિનની શોધ કરી, વરાળની શોધ કરી. ચરકે પોતાની ચરક સંહિતાની રચના કરી. આર્યભટ્ટે પણ પોતાની શોધ કરી, પરંતુ પારાની ભસ્મનો ઉપયોગ તો માત્ર ને માત્ર નાગાર્જુને જ કરી છે. 38મો પ્રશ્ન, નીચેના વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? તો એક જ વિધાન આવશે કે વરાહમિહિરે એવું સાબિત કર્યું હતું કે ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે. એ ખરેખર ખોટું છે, કેમ કે ચંદ્રગ્રહણ ક્યારે થાય છે કે જ્યારે સૂર્ય અને ચંદ્રની વચ્ચે પૃથ્વી આવી જાય ત્યારે જ ચંદ્રગ્રહણ થાય છે, જે ખરેખર ખોટું છે. 39મો પ્રશ્ન, ખજુરાહોમાં કયા રાજવી દ્વારા ભવ્ય મંદિરનું નિર્માણ થયું? જે આપણા ભૂતકાળના મંદિરો છે, જે આપણી સંસ્કૃતિ છે, ખજુરાહો છે, એની અંદર જો ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું હોય તો તે માત્ર એક જ છે, ચંદેલ રાજવી. 40મો પ્રશ્ન, કાંગડાનો જિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? તો મિત્રો કાંગડાનો કિલ્લો જે છે તે હિમાચલ પ્રદેશમાં આવેલો છે. 41મો પ્રશ્ન, ભવનાથનો મેળો ક્યાં ભરાય છે? તો ભવનાથનો મેળો જુનાગઢની અંદર ભરાય છે. જુનાગઢમાં આવેલ ભવનાથ તળેટીની અંદર ભવનાથનો મેળો ભરાય છે, જ્યાં દર વર્ષે નાગા સાધુઓ આવે છે અને આ મેળાનો પૂરતો લાભ લે છે અને જુનાગઢની પરિક્રમા કરે છે, જુનાગઢના ડુંગરાની પરિક્રમા કરે છે. 42મો પ્રશ્ન, નીચેનામાંથી એક જોડકું ખોટું છે તે જણાવો. તો 64 યોગિનીનું મંદિર મહાબલીપુરમમાં આવેલું છે, આ જોડકું ખોટું છે. 43મો પ્રશ્ન, ભારત સરકારે રાષ્ટ્રીય સ્મારકોની જાળવણીનું કામ કોને સોંપવામાં આવ્યું છે? તો પુરાતત્વ ખાતાને. એટલે કે જે જમીનની અંદર ખોદકામ કરીને આપણી જૂની સંસ્કૃતિને, આપણા જૂના એવા ઇતિહાસ કે જમીનની અંદર લુપ્ત થઈ ગયા તેને શોધખોળ ખોળવાનું કામ જે ખાતું કરી રહ્યું છે, પુરાતત્વ ખાતું, તેને આપવામાં આવે છે આપણા રાષ્ટ્રીય સ્મારકોની જાળવણીનું કામકાજ.
તેની સાફ સફાઈ કરવી, તેનું રિનોવેશન કરાવવું, આ બધું કામકાજ પુરાતત્વ ખાતું સંભાળે છે. 44મો પ્રશ્ન, નીચેના વિધાનો પૈકી કયું વિધાન સાચું છે તે જણાવો. તો એક જ જવાબ આવશે, આપણું રાષ્ટ્રીય સંગ્રહાલય આપણી નવી દિલ્હીની અંદર આવેલું છે. 45મો પ્રશ્ન, કયું પરિબળ જમીનની પરિપક્વતા નક્કી કરે છે? તો સમયગાળો આવતું નથી, આબોહવા પણ આવતું નથી, ભૂમિનો ઢાળ પણ નથી આવતું. સાચો જવાબ આવે છે ખવાણ અને ધોવાણ. જ્યારે વરસાદ પડે છે અને પાણી એક જગ્યાએથી બીજી જગ્યાએ ચાલે છે ત્યારે આપણી જમીનનું કેટલું ખવાણ થાય છે અને કેટલું ધોવાણ થાય છે તેના ઉપરથી નક્કી થાય છે કે આપણી જમીન કેવી પરિપક્વ છે. 46મો પ્રશ્ન, ભારતમાં ચિત્તો કઈ કક્ષાનું પ્રાણી છે? તો ભારતમાં ચિત્તો લુપ્ત થવાના આરે છે, એટલે લુપ્ત કક્ષાનું પ્રાણી છે, કેમ કે અત્યારે ચિત્તા બહુ ઓછા જોવા મળે છે. 47મો પ્રશ્ન, ભારતે નવી રાષ્ટ્રીય વનનીતિ ક્યારે જાહેર કરી? તો ભારતે ઈસવીસન 1988 ની અંદર નવી રાષ્ટ્રીય વનનીતિ જાહેર કરી છે. 48મો પ્રશ્ન, ભારતના કુલ વાવેતર વિસ્તારના કેટલા ટકા વિસ્તારમાં ધાન્ય પાકની ખેતી થાય છે? તો આપણા 100% ભાગમાંથી 75% ભાગની અંદર ધાન્ય પાકની ખેતી થાય છે, જેમ કે ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, ચોખા વગેરે. 49મો પ્રશ્ન, વિશ્વમાં કપાસના ઉત્પાદનમાં ભારત કયા ક્રમે આવે છે? તો સમગ્ર વિશ્વની જો વાત કરવામાં આવે તો ત્રીજા ક્રમે આપણું ભારત આવે છે, કેમ કે સૌથી વધારે કપાસ માત્ર ગુજરાતમાં જ થાય છે. 50મો અને છેલ્લો પ્રશ્ન, ભારતમાં લગભગ કેટલા ટકા લોકો કૃષિ ક્ષેત્રે રોજગારી પ્રાપ્ત કરે છે? તો મિત્રો 100% ભાગમાંથી 64% લોકો જે છે ખેડૂતો છે, જે કૃષિ ઉપર આધાર રાખે છે, એટલે 64% લોકો કૃષિ ક્ષેત્રે રોજગારી પ્રાપ્ત કરે છે. તો મિત્રો અહીંયા આપણા 50 પ્રશ્નો પૂરા થઈ છે. મને આશા છે કે તમને અમારી આ ચેનલનો આ પહેલો વિડીયો ગમ્યો છે. સર્વ વિદ્યાર્થી મિત્રોને, સર્વ શિક્ષક મિત્રોને અને તમામ કે જે આવનારી પરીક્ષાઓ આપી રહ્યા છે તે દરેક મિત્રોને બેસ્ટ ઓફ લક. તમારી પરીક્ષા સારી જાય અને સારા માર્ક્સે પાસ થાવ તેવી શુભેચ્છા. મિત્રો ફરી મળીશું નવા વિડીયો સાથે, એટલા માટે રિક્વેસ્ટ કરવામાં આવે છે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અમારા નોલેજને, જેથી એમને પણ કામ લાગે. અને જો તમે કોઈ ટોપિક ઉપર વિડીયો ઈચ્છતા હો, કોઈ ટોપિક ઉપર પ્રશ્ન માંગતા હો, તો નીચે આપેલા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો. અમે તમારી કોમેન્ટ એક્સેપ્ટ કરી તેના વિશે પણ વિડીયો બનાવીશું. તો મિત્રો રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય ભારત.